ઇંગ્લેન્ડમાં એક એરપોર્ટ છે, હિથ્રો એરપોર્ટ ઉપર જાવ ને એટલે બૂટ પોલિશ કરવાના મશીન છે. હા, એટલે ગુજરાતી આપડા ચાલાક બહુ હોય. ત્યાં એક ગુજરાતી ગયો, બોર્ડ માર્યું હતું કે $5 નાખો અને બૂટ પોલિશ થઈ જાય. પણ એમાં હોય એવું, પેલો પગ તમે નાખો ને એટલે બૂટ પોલિશ થઈને વહી આવે, બીજો પગ નાખો ને એટલે પકડી લે, $5 નાખો. પણ એમાં ગુજરાતી ગયો, પેલો પગ પેલા મશીનમાં નાખ્યો, બૂટ પોલિશ થઈને બૂટ પાર વી આવ્યો, બીજો પગ બીજા મશીનમાં. હા, એમાં થોડીક વાર થયું ને ભૂરી આવ્યો, જવો પગ નાખ્યો ને પકડી લીધો, નાખી. બીજો ભૂરી આવ્યો ને એને મશીનમાં પગ નાખ્યો, બીજા મશીનમાં એનો પકડી દીધો. હા, ઓલા બેને $5 નીકળો ને આવડો મફતમાં છે એ બૂટ પાલિશ કરીને દઈએ. હા, એટલે આ ગુજરાતી છે. હા, ક્યારેક ક્યારેક ગુજરાતી લોકો છે લગભગ તો કે દુનિયામાં ક્યાંય પાછા નથી પડતા. આ શેર બજારમાં થોડા ઘટવાઈ ગયા, બાકી લગભગ ક્યાંય પાછા નથી પડતા. હા, એટલે ગુજરાતીની બહુ મજા છે.